એસ ગુજરાત ન્યૂઝ સાથે હું છું લોઈસ નજરાખી. મહત્વના સમાચારો પર તો હાર્દિક પટેલનો ઉપવાસના 12મા દિવસે સુરતમાં હાર્દિકને સમર્થન મળવાનું યથાવત રહેવા પામ્યું છે. ત્યારે સુરતના ઉત્તરાણ ખાતે સેન્ટોસા હાઇટ્સ એપાર્ટમેન્ટમાં મહિલાઓ અને યુવાનોએ પ્રતિક ઉપવાસ યોજી હાર્દિકને સમર્થન આપ્યું હતું. હાર્દિક પટેલ ખેડૂતોના દેવા માફ થાય અને પાટીદારોને અનામત મળે તેવી માંગ સાથે છેલ્લા 12 દિવસથી ઉપવાસ કરી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાંથી હાર્દિકને સમર્થન મળી રહ્યું છે. સુરતમાં પણ હાર્દિકને સમર્થન મળી રહ્યું છે. ઉત્તરાયણ ખાતે આવેલા સેન્ટોસા હાઇટ્સ એપાર્ટમેન્ટમાં મહિલાઓ અને યુવાનોએ પ્રતિક ઉપવાસ યોજી હાર્દિકને સમર્થન આપ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો જોડાયા હતા. સાથે જ થાલી વેલણ વગાડી જય સરદાર જય પાટીદાર ના નારા પણ લગાવ્યા હતા. આજે 12મો દિવસ છે હાર્દિકભાઈ ઉપવાસ ઉપર બેઠા, એમાં એને હાર્દિકભાઈ ઉપવાસ ઉપર બેઠા એની બે માંગણીઓ છે. એક તો બિન અનામત જ્ઞાતિઓને આરક્ષણ મળવું જોઈએ, અને ખેડૂતોને જે અત્યારે આજની તારીખમાં ખેડૂતો દેવાના ડુંગરા નીચે દબાયેલા પડેલા છે એને દેવા માફ થવી જોઈએ. આ બે વિષયો પર હાર્દિકભાઈ છેલ્લા આજે 12મો દિવસ થયો છે, અને છતાં આ નિષ્ઠુર સરકાર અત્યારે ગમે તેવા નિવેદનો કરી અને ગુજરાતની જનતાનું અપમાન કરી રહી છે, ત્યારે સરકારને મારે કહેવું છે કે તમે કોંગ્રેસ પ્રેરિત આંદોલનની વાત કરતા હો તો તમે કઈ મંજીરતો વગાડતા નહોતા. આ હાર્દિક જે છોકરો છે, ખેડૂતના મુદ્દે લઈને અને અનામત આરક્ષણના મુદ્દે આજે 12મો દિવસ છે, અને આવનારી પેઢી માટે આટલી બધી મહેનત કરે છે, તો એના સપોર્ટમાં અમે લોકો એને મદદરૂપ થઈએ છીએ. અમે બહિરાઓને થાળી વેરણ લઈને અને સરકારના વિરોધમાં આંદોલન રામધૂન ચાલુ કરી છે. અમે આજે હાર્દિકભાઈના સમર્થનમાં, હાર્દિકભાઈ 12 દિવસથી ઉપવાસ ઉપર છે, તેના સમર્થનમાં અમે થાળી વેલણ લઈને એની સાથે સહયોગ આપીએ છીએ, અને આ ખેડૂતોને સહાય આપવી જોઈએ એના સમર્થનમાં હું બે શબ્દ બોલું છું. અરવિંદ રાઠોડ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ સુરત. ગાંધીનગરમાં ધરણા પર બેઠેલા કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરકારની ચીમકી આપી છે કે જો ખેડૂતોના દેવા માફ નહીં કરવામાં આવે અને તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો કોંગ્રેસ વિધાનસભાના સત્ર સમય વિધાનસભાનો ઘેરાવ કરાશે અને કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી રેલી અને ધરણાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. ગાંધીનગરમાં ધરણા પર બેઠેલા કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરકારને ચીમકી આપી છે કે જો ખેડૂતોના દેવા માફ નહીં કરાય અને તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો કોંગ્રેસ વિધાનસભાના સત્ર સમયે વિધાનસભાનો ઘેરાવ કરશે. કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી રેલી અને ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગાંધીનગરમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પરેશ ધાનાણીની આગેવાની હેઠળ ધરણા યોજવામાં આવ્યા છે, જેમાં 2000 કરતાં વધુ લોકો જોડાયા છે. આ મામલે અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ખેડૂતોને પાણી વીજળી મળતી નથી, પાક વીમો ચૂકવાતો નથી, આર્થિક રીતે ખેડૂતો બેહાલ છે, ત્યારે મુખ્યમંત્રીએ આ અંગે જવાબ આપવો જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ સરકાર કેન્દ્રમાં હતી ત્યારે ખેડૂતોના 72,000 કરોડ દેવા માફ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ શાસિત પંજાબ અને કર્ણાટકે પણ ખેડૂતોના દેવા માફ કર્યા હતા, જ્યારે હાલની ભાજપ સરકાર ખેડૂતો અંગે દુર્લક્ષ સેવી રહી છે અને ભાજપની સરકાર દેવા માફ કરવા તૈયાર નથી. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. ગાંધીનગર ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જીતુભાઈ વાઘાણીએ કોંગ્રેસના આક્ષેપોનો જવાબ આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના તમામ આક્ષેપો પાયાવિહોણા છે, કાયદો કાયદાનું કામ કરે છે, લોકોને નરેન્દ્ર મોદી પર વિશ્વાસ છે, તેમજ બંધારણ વગર અનામત મળી શકે તેમ નથી. કોંગ્રેસના આક્ષેપો રાજ્યની જનતાએ અમને જ્યારથી ખદેડ્યા છે ત્યારથી કીડા કરે છે, પણ એ પાયાવિહોણા આક્ષેપ છે. કાયદો કાયદાનું કામ કરતો હોય છે, અને કાયદો કાયદાનું કામ ન કરે એ કોંગ્રેસના રાજ્યમાં ગુજરાતની જનતાએ જોયું છે. કાયદો બધાને સમાન લાગુ પડતો હોય છે. કોઈ પણ કેસ કેટલા પણ વર્ષ જૂનો હોય, પણ જ્યારે કોર્ટ મેટર બનતી હોય છે, ફરિયાદો થતી હોય છે, ત્યારે સ્વાભાવિક જ તે એ બધા જ કેસો એ કાયદાની પરિભાષામાં છે. કાયદાનું ઉલ્લંઘન કરીને કોઈ કેસ રાજ્ય સરકારે કર્યો હોય તો એ કહી શકે, આક્ષેપ કરી શકે. ઘણા બધા કેસો કોંગ્રેસ વખતે એ ખોટે ખોટા કેસો સીબીઆઈનો ઉપયોગ કરી અને જે કર્યા ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવું કંઈ કરતી નથી. કોંગ્રેસ એ પોતાના આયનામાં જોઈ લે, એમણે જે એજન્સીઓનો ઉપયોગ કર્યો છે, દુરુપયોગ કર્યો છે, અને જે રીતે ખોટા કેસોમાં અનેક લોકોને આ ગુજરાતની અંદર જેલમાં ધકેલ્યા, હાલાકી કોર્ટે એમને નિર્દોષ જાહેર કર્યા છે, એનો જવાબ પહેલાં કોંગ્રેસ આપે.
સુરેન્દ્રનગરમાં જિલ્લાના કમાલપુર હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનના સમર્થનમાં રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કમાલપુર સહિત આજુબાજુના ગામના લોકો પણ જોડાયા હતા. પાસ કન્વીનર હાર્દિક પટેલ અમરનાથ ઉપવાસ પર છે ત્યારે ગુજરાતભરમાં તેના સમર્થન મળી રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગરમાં જિલ્લાના કમાલપુરમાં હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનના સમર્થનમાં રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કમાલપુર સહિત આજુબાજુના ગામ લોકો પણ જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. જાફરાબાદ પાસેના ભાકોદર ગામ લોકો દ્વારા ફરી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે સ્વાન LNG કંપની હટાવવા ફરી શિસ્ત શાંતિથી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. અગાઉ પણ ગામ લોકો દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ભાકોદર ગામ લોકો દ્વારા ફરી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે ભાકોદર ગામે આવેલ સ્વાન LNG કંપની હટાવવા ફરી શિસ્ત શાંતિથી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યો હતો. અને અગાઉ પણ ગામ લોકો દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરાયું હતું, પરંતુ જાહેરનામા ભંગના કારણોસર પ્રથમ દિવસ જ 300 આંદોલનકારીઓની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજી બાજુ જાણવા મળ્યા મુજબ આ કંપની દ્વારા ગામ લોકોને રોજગારી પૂરી પાડવા તેમજ ગોચર જમીન ઉપર દબાણ કર્યું હતું, તેમજ આ કંપની દ્વારા ગામ લોકોને કોઈ ફાયદો થતો ન હતો તેવા કારણોસર ફરી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. અને ગામમાંથી રેલી કાઢી જાન દેંગે જમીન નહીં દેંગેના સૂત્રોચ્યાર કરીને કંપની સામે રોષ ઠાલવ્યો હતો, જ્યારે મહિલા દ્વારા રામધૂન બોલાવેલ આંદોલન શરૂ કરાયું હતું. મોહન બામણિયા સાથે અશોક મળવર, NS ગુજરાત ન્યૂઝ, અમરેલી. શું થશે શું નહીં, મને ગરબા આવડશે કે નહીં, બસ આપના જ આ કન્ફ્યુઝન ને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોઝિલા ગરબા ક્લાસીસ, જે આપના માટે નવલી નવરાત્રીને વધારે સુંદર બનાવશે. તો 24 જૂનથી શરૂ થઈ રહી છે મોજીલાઓની મોજ. તો મોજીલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો મોબાઈલ નંબર 9723-43-40-90. સરનામું જયવર્ધન બેન્કવેટ હોલ, ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જનસેવા કેન્દ્ર પાસે, ન્યુનિકોલ, અમદાવાદ. રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી. જોડાયેલા રહો NS ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, નરોડા પૂર્વ વિસ્તારમાં સૌથી મોટો સુવ્યવસ્થિત આધુનિક પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ, જેમાં પ્રવેશતા જ કુદરતના પ્રાકૃતિક સૌંદર્યની ઝાંખી થાય છે, જેનો નિર્માણ કુદરતી વાતાવરણને અનુલક્ષીને કરવામાં આવ્યું છે. 500-6000 વ્યક્તિના પ્રોગ્રામને અનુરૂપ લોન એરિયા, કલાત્મક ડેકોરેશન, મેઇન ગેટ, ફાઉન્ટેન, જમણવારને લગતી તમામ વાસણ વ્યવસ્થા, વિશાળ પાર્કિંગ એરિયા અને આટલો જ નહીં, વર કન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, નિયર જનસેવા કેન્દ્ર, નિકોલ નરોડા રોડ, ન્યુ નરોડા, અમદાવાદ. કોન્ટેક્ટ નંબર 9904294540. મેનેજ બાય અક્ષવ ઇવેન્ટ, કન્વર્ટિંગ ડ્રીમ ઇન્ટુ રિયાલિટી. કેટરિંગ બાય ગ્રીન વેજ કેટરિંગ, બેસ્ટ શેફ એન્ડ ટેસ્ટ ફોર એવર. ડેકોર બાય શ્રી ડેકોર, ડિઝાઇન યોર પરફેક્ટ ડ્રીમ. લાઇટ બાય ટચ એન્ડ ગ્લો લાઇટ. તો આજે જ મુલાકાત લો પાર્ટી પ્લોટની અને બેન્ક્વેટ હોલની અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો. વેલકમ બેક. બુલેટિનમાં આગળ વાત કરીએ તો BJPના પ્રવક્તા ભરત પંડ્યા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપ સરકાર ખેડૂતોની સરકાર છે, જે યોજનાઓ અમે કરીએ છીએ તે અન્ય રાજ્યોએ કરી નથી. તેમજ કોંગ્રેસ પર પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે રાજીવ સાતવ નર્મદા વિરોધી છે, નર્મદા વિરોધી કોંગ્રેસના નેતાઓ છે, ગુજરાતની જનતા ભૂલી નથી. નર્મદા ડેમને અટકાવવા જે કોંગ્રેસના મગનના આંસુ સારે છે તે યોગ્ય નથી. ખાતર મળે છે, તેમજ 0% વ્યાજે લોન મળે છે. ખેડૂતો જ્યારે વીજળી ખાતર પાણી માંગવા જતા તો કોંગ્રેસ ગોળી મારતી હતી. કોંગ્રેસ આખી પાર્ટી માત્ર ચૂંટણી લક્ષી છે, એના કોઈ કાર્યક્રમો સફળ નથી થતા. પ્રજાલક્ષી સેવાલક્ષી કોઈ કાર્યો કોંગ્રેસ કરતી નથી.
માત્ર વિવાદ વેરઝેર અને વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરે છે અને એટલા માટે ગુજરાતની જનતામાં ક્યારેય સફળ થઈ શકતી નથી અને થશે પણ નહીં. કોંગ્રેસ હકારાત્મક રીતે ક્યારે પ્રજા વચ્ચે જતી નથી અને એટલા માટે જ કોંગ્રેસનો આ ઈરાદો જે ગુજરાતમાં અશાંતિ ફેલાવવાનો છે એ ગુજરાતની જનતા ઓળખી ચૂકી છે. મહુવા તાલુકાના બગદાળા ગામે જીએન ધાંધલા હાઈસ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ હેઠળ બાળકોએ સંગીત તેમજ અન્ય ભજન કીર્તન લોકગીત અને કવિતા તેમજ સાથે સાથે ગોકુળ આઠમ નિમિત્તે કાર્યક્રમ તૈયાર કર્યો હતો. મહુવા તાલુકાના બગદાણા ગામે જીએન ધાંધલા હાઈસ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ હેઠળ બાળકોએ સંગીત તેમજ અન્ય ભજન કીર્તન લોકગીત અને કવિતા તેમજ સાથે સાથે ગોકુળ આઠમ નિમિત્તે પ્રોગ્રામ તૈયાર કર્યો હતો. ત્યારે બગદાણા ખાતે આવેલ જીએન ધાંધલા હાઈસ્કૂલ સવારથી જ બાળકો ગોકુળ આઠમાના દિવસે ધામધૂમથી ઉજવણી કરવા માટે કાળજીપૂર્વક તમામ શિક્ષકો હાજર રહીને બાળકોને તૈયાર કરવા માટે સતત મહેનત કરી હતી. બગદાણા જીએન ધાંધલા હાઈસ્કૂલમાં 470 જેટલા વિદ્યાર્થીઓને અલગ અલગ જાતના પક્ષીઓ કરીને જટમાસમીની ઉજવણી કરવા માટે તમામ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને જીએન ધાંધલા હાઈસ્કૂલના આચાર્ય વિશાળ ગોહિલે સાહેબના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યું હતું. ભૂપત ડોડિયા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ બગદાણા. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે શિક્ષક દિવસ નિમિત્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રમણલાલ વોરા અને ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમના ચેરમેન બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે શિક્ષક દિવસ નિમિત્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ પ્રધાન રમણલાલ વોરા અને ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમના ચેરમેન બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો જે શિક્ષકોના પૂરા પગાર થયા હોય તેમને પૂરા પગારના આદેશનું વિતરણ પર કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે શિક્ષક દિનની ઉજવણી થઈ છે. આજે જે લોકોએ સારું કામ કર્યું છે, ઇનોવેટિવ કામ કર્યું છે, એવા શિક્ષકોને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માન કરવામાં આવે છે, રાજ્યપાલશ્રીના એવોર્ડથી સન્માન કરવામાં આવે છે. અને જ્યાં સુધી ગુજરાતના શિક્ષણને લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાતના શિક્ષકો અને મિત્રો ખૂબ સારી કામગીરી કરીને પહેલાં ગુજરાતમાં શિક્ષણનું જે સ્તર હતું એના કરતાં ઘણો બધો સુધારો થયો છે અને એમાં આ જે ગુરુજનોએ પોતાનું યોગદાન આપ્યું છે એ આગામી દિવસોમાં પાપકાર રહેશે અને વાલીઓ અને શિક્ષકો બંને મળીને ગુજરાતનું શિક્ષણ આગળ વધે એ દિશામાં આજના પ્રસંગે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ છીએ. એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ અને એમનું સન્માન ગણાશે. વિમલ પટેલ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ વડાલી. જેતપુરમાં સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા યોજાયેલ લોકમેળામાં માનવ મેદની ઉમટી પડી હતી, ત્યારે લોકોએ શ્રી કૃષ્ણના જન્મને દિવસને વધાવવા થનગની રહ્યા હતા અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે રાતના 12 કલાકે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા જિમખાના ગ્રાઉન્ડમાં કૃષ્ણ જન્મોત્સવનો ભવ્ય કાર્યક્રમ લાખોની મેદની વચ્ચે યોજાયો હતો. જેતપુરમાં યોજાયેલ સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા યોજાયેલ લોકમેળામાં જન્માષ્ટમીના દિવસે લોકોએ મન ભરીને મેળો માણ્યો હતો. સવારથી જ લોકો લોકમેળામાં ઉમટી પડ્યા હતા. લોકોએ શ્રી કૃષ્ણના જન્મના દિવસને વધાવવા થનગની રહ્યા હતા અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે રાત્રે 12 કલાકે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા જિમખાના ગ્રાઉન્ડમાં કૃષ્ણ જન્મોત્સવનો ભવ્ય કાર્યક્રમ લાખોની મેદની વચ્ચે યોજાયેલ હતો. કૃષ્ણ જન્મોત્સવને લાખો લોકોએ વધાવ્યો હતો અને લોકોએ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી બોલીને રાસ ગરબા રમીને લાલના જન્મને આવકાર્યો હતો. જેતપુરમાં સિટી કાઉન્સિલ દ્વારા સુંદર લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જેતપુર નાયબ પોલીસ અધ્યક્ષ ભરવાડ સાહેબ તેમજ જેતપુર સિટી PI મહેન્દ્રસિંહ રાણા સાહેબ દ્વારા મેળામાં 24 કલાક હાજરે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જેતપુરની જનતાએ પણ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી. ફારૂક મોદન સાથે એનએસ ગુજરાત ન્યૂઝ જેતપુર. થરાદ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના હિતમાં મામલતદારને આવેદન પત્ર પાઠવવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતોના દેવા માફી સહિત સમસ્યાનો ઉકેલ લાવવાની માંગણી પણ કરવામાં આવી હતી.
થરાદ તાલુકામાં ચાલુ ચોમાસે નહિવત વરસાદને કારણે દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થતા ખેડૂતો સહિત પશુપાલકોની હાલત અતિ કફોડી બની જવા પામી છે, જેને લઈને થરાદ કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરીએ ધસી આવીને આવેદનપત્ર પાઠવી ખેડૂતોના દેવા માફી સહિત સમસ્યાઓનો નિકાલ લાવવા માંગણી કરાઈ હતી. ત્યારે તેમજ થરાદ વિસ્તારમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાથી બેરોજગારી વધી રહી છે, ત્યારે સરકાર દ્વારા કૃષિ મેળાના ટાઇફા બંધ કરે તેમજ તાજેતરમાં જમીન માપણી કરવામાં આવી હતી, જે માપણીમાં ગંભીર છબરડા હોવાથી તેને રદ કરી રીસર્વેમાં કરવામાં આવે, ત્યારે ખાતર પણ વધી રહેલા ભાવો તેમજ વીજળી અને ખેડૂતોના પાકોના પોષણયુક્ત ભાવ આપવામાં આવે, ભાજપ સરકાર દ્વારા સમસ્યાઓનો અવાજ ઉઠાવતા ખેડૂતોનો અવાજ દબાવવા ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોની પડતર સમસ્યાનો ઉકેલ ન આવતા ખેડૂતો દેવાદાર બની રહ્યા છે, જેથી ભાજપ સરકાર સત્વરે ખેડૂતોના હિતમાં યોગ્ય પગલાં ભરે તેવી થરાદ કોંગ્રેસ સમિતિએ માંગણી કરી હતી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ કાર્યક્રમમાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિત કોંગ્રેસના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. 11-11 દિવસથી ગુજરાતનો નવલોહિયો યુવાન હાર્દિક પટેલ જ્યારે ઉપવાસ ઉપર બેઠો હોય અને નગોર તંત્રનું આ સરકારનું પેટનું પાણી હાલતું નથી, જ્યાં એ ખેડૂતોના દેવા નાબૂદીની વાટ લઈને બેઠો છે. ઘણા બધા રાજ્યોમાં કોંગ્રેસની સરકારે દેવાઓ માફ કર્યા છે અને અગાઉ પણ મનમોહનસિંહ સરકારે 71,000 કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું. તો અત્યારની અમારી આ સરકાર પાસે બુલંદ માગણી છે કે ખેડૂતોના દેવા તાત્કાલિક ધોરણે માફ કરે અને ખેડૂતો ઉપર થતા અન્યાચાર અત્યાચાર બંધ કરે, એવી અમારી ગુજરાત કોંગ્રેસ પાર્ટીની અને થરાદ તાલુકા કોંગ્રેસ પાર્ટીની માગણી છે અને અમારો આ વાતમાં હાર્દિક પટેલને પૂરેપૂરો ટેકો છે. જશપાલ સિંઘ વાઘેલા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ થરાદ. આ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.